નમસ્તે બાળકો, આજે આપણે NMMS પરીક્ષાની તૈયારીમાં વિભાગ 1માં MET મેટ, જેમાં ઊંચું નીચું અને નાનું મોટું જે જોઈશું આપણે એના પ્રશ્નો થોડા. તો ચાલો આપણે શરૂઆત કરીએ. અહીંયા તમને રકમ આપેલી છે કે જનક ભરત કરતાં ઊંચો છે, નયન કરતાં કરણ ઊંચો છે. ભરત કરતાં નયન ઊંચો છે તો સૌથી નીચું કોણ? આપણને અહીંયા તમને પૂછ્યું છે કે સૌથી નીચું શોધવાનું છે. તો જો તમને નીચું પૂછ્યું હોય તો જે મોટું હોય, સૌથી ઊંચું હોય, એને આપણે કટ કરતા જઈશું. અને જો ઊંચું પૂછ્યું હોય તો જે નીચું હોય એને કટ કરતા જઈશું. એટલે આપણો જવાબ મળી જશે. આપણે ઓપ્શન ઉપરથી જ આ કરશું પ્રશ્ન. તો ખાસ ધ્યાન રાખવાનું મેં શું કહ્યું, તો કે નીચું પૂછ્યું હોય તો જે ઊંચું હોય એને કટ કરતા જઈશું, અને ઊંચું પૂછ્યું હોય તો જે નીચું હોય એને કટ કરતા જઈશું. એટલે આપણો જવાબ મળી જશે. અને નાના મોટામાં નાનું પૂછ્યું હોય તો મોટાને કટ કરતા જઈશું, અને મોટું પૂછ્યું હોય તો નાનાને કટ કરતા જઈશું. એટલે આપણો જવાબ મળી જશે. તો ચાલો અહીંયા આપણે રકમ જુઓ. તમને કહ્યું છે કે જનક ભરત કરતાં ઊંચો છે, એટલે તમને સૌથી નીચું પૂછ્યું છે, તો જે ઊંચું હોય આપણે કરતા એ કટ. તો અહીંયા તમને જનક કહ્યું છે, ભરત કરતાં ઊંચો છે, તો કોણ સૌથી ઊંચું, બંનેમાં કોણ ઊંચું થયું જનક અને ભરતમાં? તો કે જનક ઊંચો છે એટલે આપણે આને કટ કરી દીધો. હવે શું કહ્યું છે, નયન કરતાં કરણ ઊંચો છે, તો કરણ ઊંચો થયો નયન કરતાં, તો કરણ કટતા કરી દઈશું. હવે શું કહ્યું, ભરત કરતાં નયન ઊંચો છે, ભરત કરતાં કોણ ઊંચું છે? નયન. તો નયન કટ કરી દીધો આપણે. તો હવે જુઓ તમે, તમારે એક ઓપ્શન બચ્યો ભરત, તો સૌથી નીચું કોણ? તો કે ભરત સૌથી નીચો છે. ચાલો બીજો પ્રશ્ન જુઓ. રિયા સિયા કરતાં ઊંચી છે, સિયા જિયા કરતાં નીચી છે, તો સૌથી નીચું કોણ? અહીંયા પણ નીચું પૂછ્યું છે, તો જે ઊંચું છે એને આપણે કટ કરતા જઈશું. જુઓ તમને પહેલાં શું કહ્યું છે, રિયા સિયા કરતાં ઊંચી છે, તો સૌથી ઊંચું આ બંનેમાં ઊંચું કોણ થયું? તો કે રિયા. તો રિયા કટ કરી દઈશું. ચાલો હવે સિયા જિયા કરતાં નીચી છે, સિયાએ જિયા કરતાં નીચી છે, તો ઊંચું કોણ થયું? તો કે જિયા. તો જિયા કટ કરી દઈશું. તો સૌથી નીચું કોણ? તો આ ત્રણેયમાં સૌથી નીચું કોણ થશે? તો કે સિયા. આપણો જવાબ આવશે સિયા. હવે જુઓ તમે ત્રીજો પ્રશ્ન છે. બાજરીની ઊંચાઈ ઘઉં કરતાં વધુ છે, ડાગરની ઊંચાઈ મકાઈ કરતાં ઓછી છે. બાજરી ડાગર કરતાં ઊંચી છે. જો ઘઉંની ઊંચાઈ ડાગર કરતાં વધુ હોય તો કઈ વનસ્પતિની ઊંચાઈ સૌથી ઓછી હશે? હવે સૌથી ઓછી પૂછી, તો આપણે જે એની ઊંચાઈ વધારે હશે એ આપણે કટ કરતાં જઈશું. આમ તમે રકમ વાંચશો તો તમને જલ્દી ખબર નહીં પડે, પણ જો એક એક લાઈન વાંચશો અને એ પ્રમાણે કરશો તો તરત જવાબ મળી જશે. ઓપ્શન ઉપરથી જ કરવાનું. કઈ વનસ્પતિની ઊંચાઈ સૌથી ઓછી છે એ પૂછ્યું છે, તો જેની ઊંચાઈ વધુ છે એને કટ કરતા જઈશું. ચલો અહીંયા તમને કહ્યું છે કે બાજરીની ઊંચાઈ ઘઉં કરતાં વધુ છે, તો બાજરી કટ થઈ જશે, બાજરીની ઊંચાઈ વધુ છે માટે. ચલો હવે શું કહ્યું છે આગળ, ડાંગરની ઊંચાઈ મકાઈ કરતાં ઓછી છે, તો ડાંગર કરતાં કોણ ઊંચું થયું? મકાઈ. અહીંયા તમને ડાંગરની ઊંચાઈ મકાઈ કરતાં ઓછી કહી, એટલે ડાંગર કરતાં ઊંચું મકાઈ થઈ, તો મકાઈ જતું રહેશે. હવે શું કહ્યું છે જુઓ આગળ, બાજરી ડાંગર કરતાં ઊંચી છે, તો બંનેમાં ડાંગર અને બાજરીમાં ઊંચું કોણ થઈ? તો બાજરી. તો બાજરી કટ થઈ ગઈ. હવે કહ્યું છે કે ઘઉંની ઊંચાઈ ડાંગર કરતાં વધુ છે, ઘઉં એ ડાંગર કરતાં ઊંચા છે માટે નીચું કોણ થયું? તો કે ડાંગર. તો અહીંયા તમને કહ્યું છે કે સૌથી ઓછી ઊંચાઈ કોની હશે? તો કે ડાંગરની. આપણો જવાબ આવશે ડાંગર. હવે જુઓ આગળ પ્રશ્ન છે. જુઓ, લીમડાની ઊંચાઈ પીપળા કરતાં વધુ છે,
લીમડાની ઊંચાઈ કોના કરતાં વધુ કરે છે? પીપળા કરતાં. નારિયેળની ઊંચાઈ ચીકુડી કરતાં વધુ છે. પીપળો ચીકુડી કરતાં ઊંચો છે, તો કયું ઝાડ સૌથી નીચું છે? અહીંયા તમને નીચું પૂછ્યું, તો જે ઊંચું હોય એ કટ કરતાં જઈશું. તો પહેલું તમને કહ્યું છે કે લીમડાની ઊંચાઈ પીપળા કરતાં વધુ છે, તો સૌ ઊંચું કોણ થયું લીમડા અને પીપળામાં? તો કે લીમડો. તો લીમડો કટ કરી દીધો. હવે કે નારિયેળીની ઊંચાઈ ચીકુડી કરતાં વધુ છે, તો ઊંચું કોણ થયું? તો કે નારિયેળી ચીકુડી કરતાં. તો નારિયેળી કટ કરી દીધી. હવે આગળ કહ્યું છે કે પીપળો ચીકુડી કરતાં ઊંચો છે, તો ઊંચું કોણ થયું? તો કે પીપળો. તો હવે તમને જવાબ મળી ગયો કે સૌથી નીચું કોણ? તો સૌથી નીચું ચીકુડી થશે. ચલો આગળ પ્રશ્ન જુઓ. અહીંયા પાંચ છોકરીઓ પૈકી રીના મીના કરતાં ઊંચી છે, પણ ટીના જેટલી ઊંચી નથી. નીતાએ મીતા કરતાં ઊંચી છે, પણ મીના કરતાં નીચી છે. તો સૌથી ઊંચું કોણ? અહીંયા ઊંચું પૂછ્યું છે, તો જે નીચું હોય એને કટ કરતાં જઈશું. તો ચાલો, રીના મીના કરતાં ઊંચી છે, તો નીચું કોણ થયું બંનેમાંથી? રીના ઊંચી છે મીના કરતાં, તો મીના નીચી થાય, તો મીના કટ કરશું. ચાલો હવે આગળ પૂછ્યું છે કે ટીના જેટલી ઊંચી નથી, રીના મીના કરતાં ઊંચી છે, પણ ટીના જેટલી ઊંચી નથી. એટલે ટીના કરતાં રીના કેવી હશે? નીચી. તો આપણે રીના કટ કરશું, તો અહીંયા રીના આપેલું જ નથી. ચલો હવે આગળ, નીતા એ મીતા કરતાં ઊંચી છે. નીતા એ કોના કરતાં? મીતા કરતાં ઊંચી છે. તો જુઓ, તમારે ઊંચું શોધવાનું છે, એટલે જે નીચું હોય એ કટ કરશું. તો કે નીતા એ કોના કરતાં ઊંચી છે? તો કે મીતા કરતાં ઊંચી. તો નીચું કોણ? તો કે મીતા. તો મીતા જ કટ કરો. હવે શું કહે છે? પણ મીના કરતાં નીચી છે. નીતા મીતા કરતાં ઊંચી છે, પણ કોના કરતાં? મીના કરતાં નીચી છે, એટલે નીતા પણ જતી રહેશે. તો સૌથી ઊંચું કોણ? તો તમને અહીંયા મળી ગયું ટીના, સૌથી ઊંચી ટીના. ચાલો આગળ પ્રશ્નો જોઈએ આપણે. અહીંયા તમને કહ્યું છે કે જયેશ રમેશથી વજનમાં પારે છે, રમેશ હરેશથી વજનમાં પારે છે, નરેશ જયેશથી વજનમાં પારે છે, તો વજનમાં સૌથી ભારે કોણ? ભારે પૂછ્યું છે, તો જે વજનમાં હલકું હશે એને આપણે કટ કરશું. હલકું હશે એને કટ કરશું. અહીંયા તમને કહ્યું છે કે જયેશ રમેશથી વજનમાં પારે છે, તો રમેશનું વજન જયેશ કરતાં ઓછું છે, તો રમેશ કટ કરશું. પહેલાં રમેશ હરેશથી વજનમાં પારે છે. રમેશ કોના કરતાં? હરેશથી વજનમાં પારે છે, એટલે હરેશ પણ જતો રહેશે. ચાલો, નરેશ જયેશથી વજનમાં પારે છે, નરેશ જયેશથી વજનમાં પારે છે, તો જયેશે જતો રહેશે. તો સૌથી વજનમાં પારે કોણ? તો કે સૌથી વજનમાં પારે નરેશ થશે. ચલો હવે આગળ પ્રશ્ન જુઓ. અહીંયા તમને આપ્યું છે કે જનક કરણ કરતાં મોટો છે, જયેશ જનક કરતાં નાનો છે, પણ કરણ કરતાં મોટો છે. હરેશ જયેશ કરતાં મોટો છે, પણ જનક કરતાં નાનો છે, તો સૌથી મોટું કોણ હશે? અહીંયા તમને મોટું પૂછ્યું છે, તો જે સૌથી નાનું હશે એને આપણે કટ કરતાં જઈશું, નાનું હશે. ચલો અહીંયા તમને કહ્યું છે કે જનક કરણ કરતાં મોટો છે, જનક મોટો છે કરણ કરતાં, તો કરણ કેવો થશે? તો કે જનક કરતાં નાનો થશે. તો આપણે કરણ કટ કરશું નાનો છે માટે. જયેશ જનક કરતાં નાનો છે. જુઓ, જયેશ નાનો છે કોના કરતાં? જનક કરતાં, તો જયેશે કટ કરશું. હવે આગળ કહ્યું છે, પણ કરણ કરતાં મોટો છે,
જયેશ શનક કરતા નાનો છે પણ કોના કરતા મોટો છે? કરણ કરતા એવું કહે છે. હરેશ જયેશ કરતા મોટો છે. હરેશ કોના કરતા? જયેશ કરતા મોટો છે. પણ જનક કરતા નાનો છે. હરેશ કોના કરતા નાનો છે? જનક કરતા. એટલે હરેશ પણ નીકળી જશે અને સૌથી મોટો આપણો જવાબ મળશે જનક. હવે જુઓ આગળ. એ કરતા બી મોટો છે. ડી કરતા સી નાનો છે. બી કરતા સી નાનો છે. નાનો હોય તો સૌથી મોટું કોણ? મોટું કયું છે? માટે જે નાનું હશે એને આપણે કટ કરતા જઈશું. એ કરતા બી મોટો છે એટલે એ નાનો થયો તો એને કટ કરો. ડી કરતા સી નાનો છે તો કોણ નાનું થયું? તો કે સી. તો સી કટ કરો. હવે તમને કહ્યું છે કે બી કરતા સી નાનો છે. બી કરતા નાનો સી છે. જુઓ અહીંયા તમે ફરીથી જુઓ. એ કરતા બી મોટો છે એટલે નાનું કોણ થયું? એ. ડી કરતા કોણ નાનું છે? તો કે સી. ડી કરતા સી નાનો છે એટલે સી આપણે કટ કરશું. હવે શું કહે છે? બી કરતા સી નાનો છે. બી કરતા સી ની જગ્યાએ અહીંયા આપણે ડી આવે. બી કરતા ડી નાનો છે. બી કરતા ડી નાનો છે એટલે આપણો જવાબ નાનું બંનેમાંથી કોણ થાય? તો કે ડી. તો ડી પણ ચેક થઈ જશે. તો કે સૌથી મોટું કોણ? તો કે સૌથી મોટું બી. ચલો આગળ પ્રશ્ન જુઓ. પી ક્યુ કરતા મોટો છે. એમ એન કરતા મોટો છે. ક્યુ એ એમ કરતા મોટો છે. તો સૌથી નાનું કોણ? નાનું પૂછ્યું છે તો જે મોટું હોય એ આપણે કટ કરશું. ચલો પી એ ક્યુ કરતા મોટો છે તો પી મોટો છે એટલે આપણે પી ને કટ કરશું. એમ એન કરતા મોટો છે તો કોણ મોટું થયું? એમ મોટો થયો તો એમને પણ કટ કરશું. હવે કહ્યું છે ક્યુ એમ કરતા મોટો છે. ક્યુ એમ કરતા મોટો છે. અહીંયા તમને એમ એન કરતા મોટો છે એવું કહ્યું તો એમ કટ થઈ ગયો. હવે ક્યુ એમ કરતા મોટો છે તો ક્યુ પણ કટ થઈ જશે. તો કે સૌથી નાનું કોણ? તો સૌથી નાનું કોણ? તો કે સૌથી નાનો એન. ચલો આગળ પ્રશ્ન છે જુઓ. રીના કરતા મીના મોટી છે. રીના કરતા કોણ મોટું છે? મીના. ટીના કરતા નીતા મોટી છે. મીના કરતા ટીના મોટી છે. તો સૌથી નાનું કોણ? નાનું કયું છે? માટે આપણે જે મોટા હશે એને કટ કરતા જઈશું. રીના કરતા મીના મોટી તો મીનાને કટ કરો. ટીના કરતા નીતા મોટી તો નીતાને કટ કરો. મીના કરતા ટીના મોટી તો ટીનાને કટ કરો. તો હવે તમારો જવાબ મળી ગયો સૌથી નાનું કોણ? તો કે સૌથી નાની રીના. આ રીતે આવા પ્રશ્ન પૂછાય નાનું મોટું ઊંચા નીચામાંથી. આવા બીજા પ્રશ્નોની તમે પ્રેક્ટિસ કરજો જેથી કરીને આવો પ્રશ્ન પરીક્ષામાં આવે તો આપણને આવડે. આની અગાઉના વિડીયોમાં આપણે મહાશબ્દ જોયો હતો. જે તમારે વિડીયો જોવાનો બાકી હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ લેજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને જો તમે આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જેથી કરીને નવા વિડીયોની જાણ તમને તરત થાય.